Good morning students, let's start today's lecture. આજનું જે છે આજે આપણે સમજવા જવાના છે એક્સરસાઇઝ 1.2. કઈ સમજવાની છે? એક્સરસાઇઝ 1.2. તો એક્સરસાઇઝ 1.2માં જો આપણે ગણની ચર્ચા કરીશું તો બે ટાઈપના ગણ આપણને ભણવામાં આવશે. આમાં કેટલા ટાઈપના ગણ ભણવામાં આવશે? બે ટાઈપના ગણ ભણવામાં આવશે. તો કયા કયા બે ટાઈપના ગણ છે એની પહેલાં આપણે ખાલી પહેલાં માહિતી મેળવી લઈએ કે ભાઈ કેવા ટાઈપના ગણ હોય છે. તો બે ટાઈપના ગણ આમાં આપણે ભણવાના છે. પહેલો છે શાંત ગણ. કયો છે? શાંત ગણ. અને બીજો જે છે એ ગણને કહેવામાં આવે છે અનંત ગણ. કયો કહેવામાં આવે છે? અનંત ગણ. શાંત ગણ અને અનંત ગણ. તો શાંત ગણ અને અનંત ગણને કઈ રીતે આપણે વ્યાખ્યાયિત કરી શકીએ? તો શરૂઆતમાં પહેલું આપણે જોઈએ તો આપણે પહેલાં શાંત ગણ અને અનંત ગણ વિશે ચર્ચા કરીએ, બરાબર? તો શાંત ગણનો પહેલાં આપણે જોઈએ કે ભાઈ શાંત ગણ એટલે શું, બરાબર? વ્યાખ્યા કરતાં આપણે એના ઉદાહરણ સમજીએ એટલે તમને વધારે સમજાશે કે ભાઈ શાંત ગણ એટલે શું. તો શાંત ગણમાં પહેલું આવશે, જસ્ટ લાઈક આપણે એક ઉદાહરણ લઈએ કે ભાઈ જો ગણ ડબલ્યુ જે છે, જે ગણ ડબલ્યુ છે એ અઠવાડિયાના દિવસો. હવે તમને ખબર છે કે અઠવાડિયાના દિવસો હોય તો નક્કી જ છે શું હોય. અઠવાડિયાના દિવસો ક્યાંથી ચાલુ થાય? મંડેથી લઈને ટ્યુઝડેથી લઈને ક્યાં સુધી ચાલે? સન્ડે, બરાબર? મંડે ટ્યુઝડે સન્ડે આટલે અઠવાડિયાના દિવસો હોય. તો આ દિવસો નક્કી જ છે, આ દિવસોમાં કંઈ ફેરફાર થવાનો છે? અઠવાડિયાના દિવસો કેટલા હોય? સાત. સાત દિવસો નક્કી હોય એટલે એને કહેવામાં આવે શાંત ગણ. શું કહેવામાં આવે? શાંત ગણ. ધારો કે બીજું લઈએ કે ભાઈ એક્સ સ્ક્વેર એ બરાબર આવું કંઈક હોય, એક્સ જ્યાં એક્સ સ્ક્વેર -16 0 ઉકેલ, આવો કોઈ ગણ હોય. તો એક્સ સ્ક્વેર -16 0 તો શું થાય? એક્સ -4 અને એક્સ +4 શું થાય? 0 થાય. તો એક્સ -4 0 અને બીજું શું છે? એક્સ +4 0. તો એક્સ બરાબર શું થાય? 4 આવે. અને એક્સ બરાબર શું આવે? -4. તો એનો આન્સર શું આવશે? 4 અને -4. જવાબ બેઠો મળી ગયો આપણને? કોઈ ચિંતા નથી. તો આ બંને જે ગણ છે, આ જે બંને જે ગણ છે કયા? એ અને બી. એ અને બી બંને કેવા થશે? શાંત ગણ થશે, બરાબર? હજુ આપણે એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ એટલે આપણે ત્રીજું ઉદાહરણ લઈએ આના માટેનું કે ભાઈ સી એક્ઝામ્પલ લઈએ. તો સી માટે આપણે જોઈએ તો એવું લખી શકીએ કે ભાઈ જી જે છે એ શું છે? રેખા પરના બિંદુઓ, બરાબર? તો જસ્ટ લાઈક આપણે એવું કહી શકીએ કે ધારો કે આ રેખા છે, બરાબર? તો આ રેખા ઉપર કેટલા બિંદુઓ હશે? રેખા તો ચાલ્યા જ કરે. આ બિંદુઓ કેટલા હશે? જેટલી રેખા હશે અનંત કાળ સુધી ચાલશે, કારણ કે રેખાનું અહીંયા નથી, આ તો બહાર નીકળશે ચોપડામાંથી, છેક અમેરિકા યુરોપ ક્યાં સુધી? અનંત ચાલ્યા જ કરવાની છે, બરાબર? તો આનો ગણ કેવો થશે? રેખાઓ પરના બિંદુઓનો ગણ કેવો થશે? અનંત ગણ થશે. કેવો થશે? અનંત ગણ. એ તમને સમજાયું? બે ટાઈપના ગણ છે. કયા કયા ગણ છે? એક તો શાંત ગણ છે અને બીજો કયો છે? અનંત ગણ, બરાબર? તો આના ઉપર આપણે આજે થોડા દાખલાઓ જોવાના છે કે કઈ રીતે શાંત ગણ અને અનંત ગણ આપણે દર્શાવી શકીએ, બરાબર? ચાલો હવે આપણે તો એ રિલેટેડના દાખલા જોઈશું એટલે તમને ઓટોમેટિકલી આઈડિયા આવશે કે શાંત ગણ અને અનંત ગણ કઈ રીતે નક્કી થાય, બરાબર? ચાલો તો આપણે પહેલો જે એ છે એનાથી શરૂઆત કરીએ. તો આપણને ખબર છે કે ભાઈ એક્સ બિલોંગ્સ ટુ એન અને એક્સ -1 અને એક્સ -2, તો આમાં શું થશે? એક્સ -1 0 અને બીજું શું થશે? એક્સ -2 0. ઓલ લખવાનું, હા. એક્સ -1 અને બીજું શું થશે? એક્સ -2, એટલે 1 અને 2 આવી. તો ગણ એ બરાબરમાં શું આવ્યું? 1 અને 2 નક્કી સંખ્યાઓ છે. તો આ ગણ કેવો થશે? બોલો છો, આ ગણ કેવો થશે? શાંત ગણ
થશે, સમજાય છે? કેમ શાંત ગણ થશે, આઈડિયા આવે છે તમને? ચાલો આપણે બીજો જોઈએ, એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ફોર, બરાબર. હવે એક્સ સ્ક્વેર બરાબર ફોર ને એક્સ બરાબર એક્સ બિલોંગ્સ ટુ એન, એનમાં કઈ કઈ સંખ્યાઓ બોલો? કાલે જ મેં સમજાવ્યું, એક બે ત્રણ અપ ટુ ઇન્ફિનિટી આવે, એટલે એક્સ બિલોંગ્સ ટુ એન છે, એટલે એક્સ એનમાં છે, બરાબર. એટલે એક્સ એનમાં છે એટલે એક્સની વેલ્યુ આમાંની જ કોઈ હોવી જોઈએ, બીજી ચાલે નહીં. તો ચલો આપણે આને જોઈએ, તો એક્સ સ્ક્વેર બરાબર ચાર, તો શું લખાય? એક્સ સ્ક્વેર માઇનસ ફોર ઇઝ ઇક્વલ ટુ ઝીરો, એક્સ માઇનસ ટુ અને એક્સ પ્લસ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો એક્સ માઇનસ ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, તો એક્સ બરાબર શું આવે? ટુ આવે. અને અહીંયા એક્સ બરાબર શું આવે? માઇનસ ટુ આવે. પણ આપણે તો પોઝિટિવ જ લેવાની છે, કારણ કે એક્સ બિલોંગ્સ ટુ તો એન છે. તો ગણમાં કયો આવશે? ગણમાં કયો આવશે? ખાલી બે જ આવશે, માઇનસ બે આવશે નહીં, કારણ કે એક્સ બિલોંગ્સ ટુ એન છે. એક્સ બિલોંગ્સ ટુ એન છે એટલે પોઝિટિવ જ આવે, નેગેટિવ આવે નહીં. તો ગણમાં શું આવ્યું? બે. તો આ ગણને કયો ગણ કહેવાશે? શાંત ગણ. કયો કહેવાશે? શાંત ગણ. સમજાય છે? પછી સી જોઈએ. તો ભાઈ આમાં જોઈ શકો છો કે ભાઈ શું છે, ટુ એક્સ માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ ઝીરો છે. તો ટુ એક્સ ઇઝ ઇક્વલ ટુ શું થશે? વન થશે. તો એક્સ ઇઝ ઇક્વલ ટુ શું થશે? વન બાય ટુ થશે, બરાબર. એક્સ બરાબર શું થશે? વન બાય ટુ થશે. એક્સ બરાબર વન બાય ટુ થાય તો હવે અહીંયા તમે કહી શકીએ છીએ કે એક્સ બિલોંગ્સ ટુ એન છે, પણ એનમાં તો શું આવે? વન ટુ થ્રી ફોર ફાઇવ આ બધા આવે. અહીંયા તો વન બાય ટુ છે, વન બાય ટુ એનમાં આવે નહીં. તો ગણ એ બરાબર શું થશે? કઈ સંખ્યા નહીં આવે, તો શું આવશે? ખાલી ગણ આવશે. ખાલી ગણ આપણે દર્શાવવું હોય તો આવી રીતના દર્શાવી શકાય, બ્રેકેટમાં કશું નહીં, અથવા આવી રીતના પણ દર્શાવી શકાય, કોઈ બી રીતે દર્શાવી શકો, બરાબર. હવે ખાલી ગણ હોય, ખાલી ગણ હોય તો એ ગણને કયો ગણ કહેવામાં આવે? શાંત ગણ. ધ્યાન રાખજો, આ ભૂલ ના થાય. ખાલી ગણને કયો ગણ કહેવામાં આવે? શાંત ગણ, બરાબર. ચાલો હવે ડી જોઈએ. તો એક્સ બિલોંગ્સ ટુ એન છે અને એક્સ અવિભાજ્ય સંખ્યાઓની વાત છે, બરાબર. અવિભાજ્ય, અવિભાજ્ય સંખ્યાઓ જો હોય તો આપણને ખબર છે કે અવિભાજ્ય એટલે શું? જેને ભાગી ના શકાય એવી સંખ્યા, બરાબર. અવિભાજ્ય સંખ્યાઓ જે છે આપણને ખબર છે અનંત છે. બિલોંગ્સ ટુ એન હોય તો એની અંદર કેટલી બધી અનંત સંખ્યાઓ એમાં આવ્યા કરશે, કારણ કે એન એટલે શું? એન એટલે બે ત્રણ ચાર પાંચ આ બધું એન છે, અને અવિભાજ્ય એટલે બધી જ, બે ત્રણ પાંચ આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે, બરાબર. ઇન્ફિનિટી સુધી આવ્યા કરશે. તો આ ટાઈપના ગણને કયો ટાઈપનો ગણ કહેવામાં આવશે? અનંત ગણ કહેવાશે. અનંત ગણ સમજો, હો, ગણ અને અનંત ગણમાં ખૂબ સમજવું અગત્યનું છે. ચાલો હવે આપણે જોઈએ કે ભાઈ અહીંયા શું છે, એક્સ બિલોંગ્સ ટુ એન છે અને એક્સ અયુગ્મ પૂર્ણક સંખ્યા, એટલે પહેલાં એનમાં શું આવે? એક બે ત્રણ અપ ટુ ઇન્ફિનિટી. અયુગ્મ એટલે કઈ? એક ત્રણ પાંચ સાત, એ પણ ઇન્ફિનિટી આવ્યા કરશે. તો આ કેવો ગણ થશે? કેવો ગણ થશે? આ આ ગણ થશે અનંત ગણ. કેવો થશે? અનંત ગણ. સમજાય છે? ઇઝી જ છે, ખાલી થોડું સમજવાનું છે, બાકી બધું સહેલું છે. હા, થોડું સમજીને કરજો એટલે વાંધો ના આવે, બરાબર. ચાલો હવે આપણે આગળ વધીએ. તો હવે આવશે સમાન ગણ. હવે સમાન ગણ ઇઝી છે એટલે મેં તમને સમજાયો નથી, એ હું તમને દાખલામાં જ સમજાવીશ એટલે તમને આઈડિયા આવી જશે. જેમ કે જો અહીંયા શું છે, સમાન ગણોની જોડી શોધો. સમાન ગણોની જોડી શોધવાની કીધી છે, તમારા ઉત્તર માટેનું કારણ પણ આપવાનું છે. તો અહીંયા એ બરાબર ફિક્સ છે. એ બરાબર શું છે જોવો જોઈએ? ઝીરો છે. બી બરાબર એક્સ ગ્રેટર દેન ફિફ્ટીન અને એક્સ લેસ દેન ફાઈવ, એટલે ફિફ્ટીનથી પહેલાં, ફિફ્ટીનથી પહેલાં એટલે કઈ કઈ આવે? સિક્સટીન આવે, સેવન્ટીન આવે, અપ ટુ ઇન્ફિનિટી. ને આ બાજુ ક્યાં? એક્સ લેસ દેન ફાઈવ. એક્સ શું છે? લેસ દેન ફાઈવ, એટલે લેસ દેન ફાઈવ એટલે શું આવે? વન ટુ થ્રી ફોર, બરાબર. આ બધી સંખ્યાઓ આવે બીમાં, સમજાય છે? પછી સી બરાબર એક્સ માઇનસ ફાઈવ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો એક્સ માઇનસ ફાઈવ ઇઝ ઇક્વલ ટુ ઝીરો હોય તો એક્સ બરાબર શું થાય? પાંચ થાય, એટલે સીમાં શું આવશે? પાંચ આવશે. ડીમાં એક્સ સ્ક્વેર બરાબર પચીસ, એક્સ સ્ક્વેર બરાબર પચીસ છે તો આપણે એને ફાઇન્ડ કરીએ કે ભાઈ એક્સ સ્ક્વેર માઇનસ પચીસ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો એક્સ માઇનસ પાંચ અને એક્સ પ્લસ પાંચ, તો શું આવશે? પ્લસ ફાઇવ અને માઇનસ ફાઇવ આવશે આન્સર, સમજાય છે? તો ડીમાં શું આવશે? ડીમાં શું આવશે બોલો જો? ફાઇવ અને માઇનસ ફાઇવ આવશે. અને ઈ
ઈ બરાબર શું છે? ઈ બરાબર આપ જોઈ શકો છો, આપણને એક સમીકરણ આપ્યું છે, બરાબર. ઈ બરાબર કયું આપ્યું છે? એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ માઇનસ 15. મારી પાસે જગ્યા નથી એટલે અલગ પેજમાં કરું છું. એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ માઇનસ 15. તો આનું શું થશે? એક્સ સ્ક્વેર માઇનસ 5x પ્લસ 3x માઇનસ 15, કારણ કે આ 5 તરી 15 થશે, ભણી ચૂક્યા છો તમે, બરાબર. તો એક્સ ઇન્ટુ એક્સ માઇનસ 5 અને 3 ઇન્ટુ એક્સ માઇનસ 5, તો શું થશે? એક્સ પ્લસ 3 અને એક્સ માઇનસ 5. સો એક્સ બરાબર શું થશે? માઇનસ 3, અને એક્સ બરાબર શું આવશે? 5. તો ઈ જે છે એ શું આવશે? માઇનસ 3 અને 5. આઈડિયા આવે છે? 0 બીનો આ માઇનસ 3 અને 5 અને માઇનસ 5 અને 5 આ છે. આ જોતા હવે આપણને જોઈ શકીએ છે કે આમાં કયા ગણ સમાન થશે, આમાં કયા ગણ સમાન થશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ આપણે ઈ માઇનસ 3 અને 5 લખ્યો છે, પણ અહીંયા શું કહ્યું છે? જો શું કીધું છે? ધન પૂર્ણાંક બીજ જ લેવાનું છે, એટલે અહીંયા માઇનસ 3 આવશે નહીં, કારણ કે ધન પૂર્ણાંક બીજ કીધું છે એટલે માઇનસ 3 ગણાય નહીં. અહીંયા જો ધન અને ઋણ બંને કીધા હોય તો ચાલે, તો કંઈ ના કીધું હોય તો માઇનસ 3 5 ચાલે, પણ ધન પૂર્ણાંક કીધું છે એટલે શું આવશે? 5. એટલે આપણે ઈ પાછો લખીએ, ઈ બરાબર ખાલી શું આવશે? 5. ચલો હવે જુઓ સમાન કયા કયા છે. તો સમાન જોવા માટે સરખા સભ્યો એની અંદર હોવા જોઈએ. તો સરખા સભ્યો જોઈ શકો છો કે એક તો સીમાં છે સરખા સભ્યો ને ઈમાં છે, બાકી બધામાં અલગ અલગ છે, બરાબર. એટલે આપણે એવું કહી શકીએ કે સી અને ઈ સમાન સભ્યો છે, એટલે સી બરાબર ઈ થશે, બાકી કોઈમાં સમાન થાય એવું નથી. સમજાય છે? ઈઝી છે. એટલે સી અને ઈ કેવા થશે? સમાન ગણ થશે, બરાબર. તો આવી રીતે આપણે સમાન ગણની વ્યાખ્યાઓના આધારે કોઈ પણ દાખલાઓ ગણી શકીએ, બરાબર. સમજાય છે? ચાલો હવે આપણે આગળ જઈએ. તો હવે આપણે જોવાનું છે કે કયા ગણ ખાલી ગણના ઉદાહરણ છે. ખાલી ગણ એટલે મેં કીધું, કહ્યું તમને, ખાલી ગણ એટલે શું થાય? 5. અથવા એને કઈ રીતે દર્શાવાય? બરાબર, આ બંને રીતે દર્શાવી શકાય. ચાલો હવે આપણે જોઈએ ખાલી ગણના ઉદાહરણ વિશે. તો 2 વડે વિભાજ્ય અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ શું થશે? ખાલી ગણ છે કે કેમ? તો પહેલાં તો આપણે જોવાનું, 2 વડે વિભાજ્ય એટલે 2 વડે ભાગવાના. અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ કઈ? અયુગ્મ એટલે કયા? 1, 3, 5, 7, 9, 11 અપ ટુ ઇન્ફિનિટી ચાલ્યા કરે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા. આ કોઈને પણ ભાગો, 1 ને 3 વડે ભાગો. 1 ને શેના વડે ભાગો? 2 વડે ભાગો, ભગાય? ના ભગાય. 3 ને 2 વડે ભાગો, ભગાય? ના ભગાય. 5 ને 2 વડે ભાગો, ભગાય? કોઈને પણ ભાગી શકો નહીં, કારણ કે વિભાજ્ય થશે નહીં. એટલે આનો ગણ કેવો આવશે? ખાલી ગણ આવશે, અથવા તમે 5 પણ લખી શકો, બરાબર. એટલે છેલ્લે લખવાનું કે ભાઈ આનો ગણ એ કેવો છે? ખાલી ગણ છે. સમજાય છે? એકદમ ઇઝી છે. ચાલો હવે પ્રાકૃતિક સંખ્યા. તો કયા હવે યુગ્મ અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ? યુગ્મ અવિભાજ્ય, અવિભાજ્ય સંખ્યાઓ કઈ? તો ભાઈ કે 2, 3, 5, 7, બરાબર. એને ભાગવાની વાત કરી છે. યુગ્મ અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ એટલે યુગ્મ અવિભાજ્ય, સમજો વર્ડ, યુગ્મ હોય અને અવિભાજ્ય પણ હોય. તો યુગ્મ અવિભાજ્ય આગળ તમે જશો તો 11 આવશે, 17 આવશે, આ બધી સંખ્યાઓ આવશે ને, કાલે આપણે જોયું હતું. તો આમાં યુગ્મ હોય એવી સંખ્યા ખાલી 2 છે, એટલે ગણમાં શું આવશે? 2. એટલે આ ખાલી ગણ નથી, કારણ કે એક સભ્ય મળ્યો ને, એટલે આ ખાલી ગણ નથી. સમજાય છે? બહુ ઇઝી છે. ચાલો હવે એટલે અહીંયા કોઈ બી એ બરાબર તમે કોઈ લખી શકો, બરાબર. ચલો હવે ક્યાં છે? એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે, અને એક્સ લેસ ધેન 5, બરાબર. એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે, એક્સ લેસ ધેન 5 અને એક્સ ગ્રેટર ધેન 7. પ્રાકૃતિક સંખ્યા પણ છે, 5 થી નાની અને 7 થી મોટી. આનો મતલબ એવો થાય ને, 5 થી નાની અને 7 થી મોટી પ્રાકૃતિક સંખ્યા પોસિબલ નથી, એટલે આ કેવો ગણ છે? ખાલી ગણ છે, બરાબર. આ કેવો ગણ છે? ખાલી ગણ છે. ચાલો હવે નેક્સ્ટ જોઈએ
તો કે ભાઈ વાય એ બે સમાંતર રેખાઓનું સામાન્ય બિંદુ છે. પહેલાં બે સમાંતર રેખાઓ એટલે આ દૂરી, આ બે કેવી રેખાઓ થઈ? સમાંતર રેખાઓ થઈ. બે સમાંતર રેખાઓનું સામાન્ય બિંદુ કોણ છે? વાય. આમાં સમાંતર રેખાઓમાં કોઈ સામાન્ય બિંદુ હોય? હોય જ નહીં. એટલે વાય કશે અહીંયા આવે નહીં, સામાન્ય બિંદુ હોય જ નહીં. બધી એકબીજાને કોઈ દિવસ ટચ ના થાય સમાંતર રેખાઓ. એટલે અહીંયા ગણ કેવો થશે? ખાલી ગણ થશે, કારણ કે કંઈ જવાબ મળશે નહીં. બરાબર. ચલો હવે આપણે જોવાનું છે કયા ગણ અનંત ગણ અથવા સંમત ગણ છે. તો વર્ષના મહિનાઓનો ગણ, તો વર્ષના મહિનાઓ ખબર છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલથી લઈને ડિસેમ્બર સુધી આવે. તો નક્કી છે કે ભાઈ એ બરાબર 12 નક્કી છે. તો એ ગણ કેવો આવશે? શાંત ગણ આવશે. કેવો આવશે? શાંત ગણ. ભાઈ નક્કી જ છે. હવે આ જે છે 1 2 3 અપ ટુ ઇન્ફિનિટિવ ચાલવાનું છે. તો આ કેવો થશે? કેવો થશે? અનંત ગણ થશે. અનંત ગણ થશે. સમજાય છે પાક્કું? એટલે કયા શાંત ગણ થશે અને કયા અનંત ગણ થશે ખાસ ધ્યાન રાખવાનું રહે. બરાબર. ચાલો પછી 1 2 3 અપ ટુ 100 છે. તો નક્કી જ છે કે ભાઈ 1 થી લઈને 100 સુધી છે. જુઓ અહીંયા ડોટ ડોટનો મતલબ તમારે અનંત ગણ નહીં લખી દેવાનો. 99 અને 100 અટકી જાય છે. તો આ કેવો થશે? શાંત ગણ થશે. બરાબર. કારણ કે નક્કી જ છે ભાઈ 1 થી 100 સંખ્યાઓ થાય. પછી 99 કરતાં અવિભાજ્ય સંખ્યાઓ, તો ભાઈ ખબર જ છે 99 કરતાં અવિભાજ્ય સંખ્યાઓ કઈ આવે? તો કે ભાઈ 2 3 5 7 થી લઈને તમે જ્યાં સુધી 99માં જ્યાં સુધી આવતી હોય ત્યાં સુધી આવશે. બરાબર. તો એમાં કોઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી, 99થી ઓછીમાં આવી જશે. તો આ બી કેવો થશે? શાંત ગણ થશે. 100 કરતાં મોટા ધન પૂર્ણાંકોનો ગણ. શું કહ્યું છે? 100 કરતાં મોટા ધન પૂર્ણાંકોનો ગણ. તો 100થી મોટા હોય એવા ધન પૂર્ણાંક સંખ્યાઓ કયા? સંખ્યાઓ કયા? 100થી મોટા હોય એવા ધન પૂર્ણાંક સંખ્યાઓ કયા? ખબર તમને? 100થી વધારે હોય એવા ધન પૂર્ણાંક સંખ્યાઓ તો ઘણી બધી હોય. 100 કર પછી આવે 101, 102, 103 એવી ઇન્ફિનિટી ચાલ્યા જ કરે. તેને શું કહેવાય? અનંત ગણ કહેવાય. બીજું શું? બરાબર. ઇઝી છે. ચાલો તો હવે આપણે આગળ જઈએ. તમને 1 બાય 1 બધા કરાવું છું એટલે તમને સમજાઈ જાય કે કઈ રીતે આયા છે. હા, ઈ પછી એફ આવે છે ને. ઓકે ચલો. હવે એક્સ અક્ષને સમાંતર હોય એવી સમાંતર રેખાઓનો ગણ. હવે ધારો કે આપણે સંખ્યા રેખા દોરીએ, તો આ થઈ એક્સ અક્ષ. હવે એક્સ અક્ષને સમાંતર હોય કેટલી રેખા દોરવી? બોલો. 1 2 3 4 પેજ પતી જાય પણ રેખાઓ પતે નહીં. આ બધી એક્સ અક્ષને સમાંતર છે. જો જેટલી બી છે ચાલું ચાલુ રહે. અસંખ્ય હોય નીચે દોર. બધી આ બધી શું છે? સમાંતર જ છે એક્સ અક્ષને. તો આ કેવી થશે? અનંત ગણ થશે. કેવો થશે? અનંત ગણ. અંગ્રેજી મૂળાક્ષરનો ગણ. તો ભાઈ અંગ્રેજી મૂળાક્ષરોમાં નક્કી છે કેટલા છે? અંગ્રેજી મૂળાક્ષરો એથી લઈને ઝેડ છે. કેટલા છે? કે એથી લઈને ઝેડ છે. કેટલા મૂળાક્ષરો છે? 26 છે. બરાબર. તો એનો ગણ કેવો થશે? શાંત ગણ થશે. કેવો થશે? શાંત ગણ. 5થી ગુણિત સંખ્યાઓનો ગણ. 5થી ગુણિત એટલે કેટલી આવે? 5 10 15 20 25 30 ચાલું ચાલુ રહેશે ભાઈ 5-વાળી. તો તે કેવી હશે? અસંખ્ય એવી સંખ્યા હશે. એટલે આનો ગણ આવશે અનંત ગણ. સમજાય છે? ચાલો હવે પૃથ્વી પર વસતા પ્રાણીઓનો ગણ. પૃથ્વી પરના પ્રાણીઓ તમને ખબર છે કે રહે છે ઘણા બધા, પણ બધા પ્રાણીઓને જો ગણવા બેસો તો ગણી તો શકાય જ. બરાબર. પૃથ્વી પર પ્રાણીઓ ઘણા બધા રહે છે, પણ ગણવા બેસો તો ગણી તો શકાય ને. ગણી શકાય એવા હોવા જોઈએ. તો એને કેવો કહેવાય? શાંત ગણ. જોજો અહીંયા લોકો ભૂલ કરી દે છે. શાંત ગણને સમજો, ગણી તો શકીએ ને ગણવા બેસીએ તો, એને કહેવાય શાંત ગણ. બરાબર. પછી એવું ના કહેતા સર આ રેખાઓએ ગણી શકીએ કેટલી હોય? ભાઈ ના ગણી શકો. આ અનંત ચાલ્યા કરે. જ્યાં પૃથ્વી પરના રહેતા પ્રાણીઓને ગણવા બેસો તો ગણી લેવાય. ભલે ગણવું અશક્ય છે, પણ ગણી તો શકીએ ને. બરાબર. એટલે એને શાંત ગણ કહેવાય. હવે ઉગમ બિંદુમાંથી પસાર થતા વર્તુળોનો ગણ. ઉગમ બિંદુ ધારો કે આ છે 0 0 છે, તેમાંથી વર્તુળ આ પસાર થાય, આ પસાર થાય, આ પસાર થાય, આ પસાર થાય, નાનું છે આનાથી મોટું, કેટલાય પસાર થાય, અનંત વર્તુળો પસાર થઈ શકે એટલે એને કહેવાય અનંત ગણ. શું કહેવાય? અનંત ગણ. બરાબર. સમજાય છે? ચાલો હવે સમતલમાં આવેલા સમકેન્દ્રીય વર્તુળનો ગણ. સમતલ હોય એમાં આવેલા સમકેન્દ્રીય વર્તુળનો ગણ. શાંત કે
કેટલાય સમતલમાં એવા આવેલા હોય વર્તુળ, બરાબર બરાબર, તો શું આવશે? અનંત ગણ આવશે. તમે વાંચશો ને તમને સમજાઈ જશે. હા, એટલે બહુ ચિંતા ના કરતા એની. ચલો હવે આ સમજવાનું છે કે એક્સ બિલોંગ્સ ટુ આર છે, બરાબર, એક્સ બિલોંગ્સ ટુ આર છે. તો હવે તમે કહી શકો આર એટલે તમને ખબર છે બધું જ આવી જાય. શું આવી જાય? આરની અંદર બધું આવી જાય. એ શાંત છે કે અનંત? આ બહુ મસ્ત દાખલો છે, જોજો. હા, ધારો કે અહીંયા ઝીરો છે, અહીંયા વન છે, અહીંયા ટુ છે, ને પછી અહીંયા ઇન્ફિનિટિવ છે. અહીંયા માઇનસ વન છે, અહીંયા માઇનસ ટુ છે, ને અહીંયા માઇનસ ઇન્ફિનિટિવ છે. પ્લસ ઇન્ફિનિટિવ અને માઇનસ ઇન્ફિનિટિવ છે. ઝીરો ને વનની વચ્ચે, ઝીરો ને વનની વચ્ચે કેટલી બધી સંખ્યાઓ છે, અનંત સંખ્યાઓ છે. ઝીરો ને એકની વચ્ચે 0.1, 0.2, 0.3 અપ ટુ ઇન્ફિનિટિવ, પાછું તમે જાઓ તો 0.21, 0.22, કેટલી સંખ્યાઓ, અનંત સંખ્યાઓ છે. એટલે ઝીરો અને એકની વચ્ચે, કારણ કે આર છે. કાલે જ આપણે જોયું હતું આર વિશે, તમને યાદ હોય તો યાદ કરો. આર વિશે મેં કાલે જ બતાવ્યું હતું તમને. આર એટલે શું? વાસ્તવિક સંખ્યા. બધું આવી જાય, આર સૌથી મોટો, વચ્ચેનું બધું આવી જાય. કાલે જ આપણે આ ચર્ચા કરી હતી, બરાબર. તો અહીંયા શું આવ્યું છે? પાછું આર જ આવ્યું છે આપણી પાસે. એટલે આ કેવો થશે? અનંત ગણ થશે. કેવો થશે? અનંત ગણ. જોજો, ભૂલ ના થાય જરાક પણ. ઓકે, ચલો. હવે એક્સ બિલોંગ્સ ટુ એન અને એક્સ લેસ ધેન 200 છે, તો આનો મતલબ શું? તમે કહી શકો 1, 2, 3, 4, 5 એવી ક્યાં સુધી જવાનું? 199 સુધી જવાનું. 200 છે, લેસ ધેન 200 છે, એટલે 200 ના આવે, 199 સુધી આવે, બરાબર. તો આ કેવા છે? નક્કી સંખ્યાઓ છે. તો એને શું કહેવાય? શાંત ગણ. નક્કી હોય એને કહેવાય શાંત, ને અસંખ્ય હોય એને શું કહેવાય? અનંત, બરાબર. ચલો હવે આમાં જુઓ, એક્સ બિલોંગ્સ ટુ ઝેડ છે, એક્સ બિલોંગ્સ ટુ ઝેડ છે, અને એક્સ લેસ ધેન 5 છે. એક્સ શું છે? લેસ ધેન 5. જોજો, હા, પહેલાં હું તમને ઝેડ બતાવી દઉં એટલે તમને કન્ફ્યુઝન ના થાય પાછું. ઝેડ એટલે શું? પૂર્ણાંક સંખ્યાઓ. અપૂર્ણાંક સંખ્યાઓ આવે નહીં, આટલું ધ્યાન રાખવાનું, બરાબર. તો એક્સ લેસ ધેન 5, એટલે ધારો કે આ 6 હોય, 5 હોય, 4 હોય, 3 હોય, 2 હોય, 1 હોય, 0 હોય, -1 હોય, -2 હોય, બરાબર. લેસ ધેન 5 એટલે 5થી ઓછું એટલે આ બધું, 5થી ઓછું એટલે આ બધું આવે. 5થી ઓછું એટલે 5 નહીં પણ 5થી બધી સંખ્યાઓ આવે, આ બધી સંખ્યાઓ આવે. લેસ ધેન 5 એટલે માઇનસ ઇન્ફિનિટિવ સુધી ચાલે, તો શું આવે? અનંત ગણ આવે. શું આવે? અનંત ગણ, બરાબર. ચાલો હવે નેક્સ્ટ શું છે? નેક્સ્ટ એવું છે કે એક્સ એ જે છે 10નો ગુણિત છે. એટલે એક્સ જે છે 10નો ગુણિત છે. 10નો ગુણિત એટલે શું? 10, 20, 30, 40, 50 એવી રીતનો ઇન્ફિનિટિવ આવે. અને બી તો તમને આપેલો જ છે. શું છે? 10, 15, 20, 25, 30 એ રીતના ઇન્ફિનિટિવ ચાલે છે. પણ આમાં તમે જોઈ શકો છો કે 15 છે, અહીંયા 15 નથી, અહીંયા 25 છે, અહીંયા 25 નથી. એ રીતના અહીંયા 35 હશે પણ અહીંયા 35 નહીં હોય. તો એ ઇઝ નોટ ઇક્વલ ટુ બી, સમાન છે નહીં. સમજાય? સમાન કહી શકીએ નહીં, બરાબર. ચાલો હવે આપણે આગળ જઈએ. તો અહીંયા આપેલું છે સમાન છે કે નહીં, ગણિત ચપાસવાનું છે, બરાબર. તો એ બરાબર શું છે? એ બરાબર શું છે? 2 અને 3 છે. અને બી બરાબર શું છે? જોયે છે, આ આપેલી સંખ્યા છે, તો શું છે? એક્સ સ્ક્વેર પ્લસ 5x + 6 છે. તો શું થશે? એક્સ સ્ક્વેર પ્લસ 3x + 2x + 6. આમાંથી કોમન કાઢો તો એક્સ પ્લસ 3, ને આમાંથી 2 કોમન કાઢો તો એક્સ પ્લસ 3. તો શું થશે? x + 2 અને x + 3. તો એક્સ બરાબર શું આવશે? -2 અને એક્સ બરાબર -3, બરાબર. આવું આવશે. તો સમાન છે ગણ, સમાન છે ખરો. જોવો જોઈએ સમાન થાય છે. આ જોતાં આપણને એવું લાગે છે કે ભાઈ સમાન નહીં થાય, કારણ કે બી બરાબર તો શું આવ્યું આન્સર? -2 અને -3, ને અહીંયા +2 + 3 છે. એ ઇઝ નોટ ઇક્વલ ટુ બી. સમજાય છે? એકદમ ઇઝી છે, તમે શાંતિથી કરશો એટલે થઈ જશે, કંઈ લેવાનું નથી, બરાબર. પણ થોડું ધ્યાન રાખવાનું, 100% છે, ધ્યાન ખાસ રાખજો. ચાલ હવે આપણે જોઈએ કે ભાઈ y² - 4y + 3 હોય તો શું થાય? y² - 4y + 3, તો y² - 3y - y + 3, તો y ઇન્ટુ y - 3 - y - 3 થાય.
તો વાય ઇઝ ઇક્વલ ટુ વન, અને વાય ઇઝ ઇક્વલ ટુ શું થાય? થ્રી થાય. તો બી બરાબર શું આવ્યું? વન અને થ્રી, બરાબર. હવે એક્સ સ્ક્વેર લેસ દેન એઇટ છે, એક્સ સ્ક્વેર લેસ દેન એઇટ છે, એનો મતલબ શું થાય? વનનો સ્ક્વેર કરો તો શું આવે? વન, એ લેસ દેન એઇટ આવે. ટુનો સ્ક્વેર કરો તો શું આવે? ફોર, એ લેસ દેન એઇટ આવે. થ્રીનો સ્ક્વેર કરો તો નાઇન, નાઇન વધી જાય, નાઇન ગ્રેટર દેન એઇટ થઈ જાય. એટલે આ લઈ શકો નહીં. એટલે કઈ સંખ્યા આવે? એમાં વન અને ટુ જ આવે. અને અહીંયા વન અને થ્રી છે, અને અહીંયા વન અને ટુ છે, તો એ ઇઝ નોટ ઇક્વલ ટુ બી, એ બી બરાબર નથી. વેરી સિમ્પલ, સમજાય છે? ચાલો હવે આપણે આગળ જઈએ, બીજા તમને વધારે દાખલાઓ સમજાવી શકે કે ભાઈ નક્કી કરો એ બી છે કે નહીં. જેમ કે એ બી સી ડી છે, અને ડી સી બી એ છે, તો અહીંયા ડી છે છે, સી છે છે, બી છે છે, અને એ છે છે, તો એ બરાબર બી છે, પતી ગયું. સમજાય? એકદમ ઇઝી છે. તમે થોડા આવા દાખલાઓ હું એસાઇનમેન્ટમાં વધારે મૂકવાનું છું, એટલે થોડા પ્રેક્ટિસ કરજો, એટલે તમને ઓટોમેટિકલી આવી જશે. પણ પ્રેક્ટિસ કરવી પડશે, નહીંતર પાછું આ બધું તમને લાગે એટલું સહેલું છે, પણ જ્યારે કરવા બેસો ત્યારે લોચાઈ થઈ જાય. એટલે પહેલેથી વ્યવસ્થિત કરેલું શા, બરાબર. ચલો હવે એ બરાબર શું છે? બે ચાર, બે ચાર છ આઠ દસ છે, અને બી બરાબર શું છે? યુગ્મ ધનપૂર્ણાંક. એટલે યુગ્મ ધનપૂર્ણાંક એટલે શું આવે? બે ચાર છ આઠ અને દસ, યુગ્મ અને ધનપૂર્ણાંક, અને લેસ દેન ઓર ઇક્વલ ટુ છે, એટલે દસ પણ આવે, બરાબર. એટલે બે છ ચાર છ આઠ દસ છે, બી અને એ જો કેવા છે, બંને સરખા છે, તો એ બરાબર શું થશે? બી થશે. પતી ગઈ વાત, બરાબર. સમજાય છે? એ બરાબર બી થશે. ચલો બીજું કોઈ એક એક્ઝામ્પલ આપેલું એ જોઈએ કે ભાઈ નીચેલી આપેલી આપણને જે સંખ્યા છે એ સમાન ગણ છે, આપણે શોધવાના છે કે કયા સમાન ગણ છે, સમાન ગણ આપણે શોધવાના છે, બરાબર. તો પહેલાં તો આપણે એ બરાબર જોઈએ, તો એક્સ બિલોંગ્સ ટુ એન, એન એટલે વનથી લઈને ટુ થ્રી અપ ટુ ઇન્ફિનિટી, અને એક્સ લેસ દેન થ્રી છે, એટલે વન અને ટુ આવે. મહેરબાની કરીને થ્રી ના લખતા, હા, થ્રી ક્યારે લખવાનો? જ્યારે ઇક્વલ ટુ હોય ત્યારે, લેસ દેન ઓર ઇક્વલ ટુ, બાકી નહીં લખવાનું. ચલો પછી બી બરાબર શું છે? વન ટુ છે. પછી જો સી બરાબર શું છે? થ્રી વન છે. ચલો પછી ડી બરાબર શું છે? યુ એક્સ બિલોંગ્સ ટુ એન, અને એક્સ યુગ્મ છે, અને પાંચથી ઓછી. જોજો ત્રણ વસ્તુ છે, એનનો મતલબ શું? વન ટુ થ્રી અપ ટુ ઇન્ફિનિટી. યુગ્મ એટલે શું? બેકી, બે ચાર છ આઠ આ બધી બેકી આવે. અને લેસ દેન ફાઈવ, એનો મતલબ શું થાય? બે અને ચાર, કારણ કે પાંચથી ઓછી, તો શું આવે? બે અને ચાર. ચલો ઈ બરાબર શું છે? બે અને એક છે. અને એફ બરાબર શું છે? વન અને થ્રી છે, બરાબર. સમજાય છે કેવી રીતના કરવાનું છે? તો આના ઉપરથી શું થશે? આના ઉપરથી શું થશે? ડી યુગ્મ છે, બરાબર. મેં ચોપડીમાં અયુગ્મ આપ્યું છે, મેં અલગ કર્યું છે, યુગ્મ છે, એટલે તમે ગૂંચવાઈ ના જતા. મેં ચોપડી નથી લીધો, થોડો બદલી નાખ્યો છે, એટલે તમે ખોટા પડો નહીં. હવે યુગ્મ હોય તો એ બરાબર શું આવ્યું? વન ટુ. બી બરાબર શું આવ્યું? વન ટુ, બરાબર. તો એ અને બી કેવા છે? સરખા છે. પછી સી જો, સી બરાબર થ્રી વન છે, અને આ વન થ્રી છે, તો સી અને એફ સરખા છે, એટલે સી અને એફ સરખા છે. અને અહીંયા જુઓ, ઈ બરાબર બે અને એક છે, એટલે આ પણ સરખા છે, એટલે એ બરાબર બી બરાબર ઈ થશે. સમજાય? એ બી અને ઈ સરખા છે, અને સી અને એફ સરખા છે. ચોપડી કરતાં અલગ લીધું છે, એટલે મેં જોજો અહીંયા યુગ્મ નહીં, અયુગ બુકમાં અયુગમાં છે, મેં અહીંયા યુગ્મ લીધું છે, એટલે ચોપડી કરતાં આન્સર ચેન્જ થઈ જશે, બરાબર. તો ચાલો હું આટલે સુધી તમને આજે એક્સરસાઇઝ 1.2 આખી મેં કરાવી છે, એટલે મીન્સ બધા ઇમ્પોર્ટન્ટ અગત્યના સમનો સમજાવ્યા બધા કરાયા છે. તમને હવે હું એસાઇનમેન્ટ મોકલું છું, તમારે ખાસ કરવાના. તમે ખાસ દાખલાની રકમ લખજો, હા, ડાયરેક્ટ જવાબ ના લખતા, નહીં તો હું નહીં ચલું. ખાસ ધ્યાન રાખજો આ વાત. ઓકે, ચાલો, થેન્ક યુ.